હાય ફ્રેન્ડ્સ, વેલકમ બેક ટુ માય ચેનલ. આજે હું શેર કરવાની છું કાઠિયાવાડી દહીંની તિખારી, જેને તમે વઘારેલું દહીં પણ કહી શકો છો. આ ખાવામાં એકદમ યમ્મી અને સ્પાઇસી હોય છે. જેને સ્પાઇસી ભાવતું હોય એના માટે આ પરફેક્ટ છે. કેવી રીતના બનશે દહીંની તિખારી, ચલો સ્ટાર્ટ કરીએ. દહીંની તિખારી બનાવવા માટે આપણે એકદમ થીક દહીં જોશે. બિલકુલ આવું અમારા ઘરે બનેલું દહીં છે અને એમાં બિલકુલ પાણી હોતું નથી અને એકદમ થીક બને છે. તમારે પણ આવું જ દહીં ઘરે બનાવવું હોય અને મારી રેસીપી તમારે જોઈતી હોય તો તમે મને કમેન્ટ કરીને કહી શકો છો. હું રેસીપી ચોક્કસથી તમારા સાથે શેર કરીશ. તો આપણે જોઈશે દહીં, લાલ મરચાં અને લીમડું અને લસણની પેસ્ટ. એક કડાઈમાં તેલ ગરમ કરી લેવાનું છે. તેલ ગરમ થઈ જાય પછી એની અંદર એડ કરવાનું છે જીરું. જીરું સંતળાઈ જાય પછી એડ કરવાની છે હિંગ. પછી એડ કરવાના છે લાલ મરચાં અને લીમડો. મેં અહીંયા 2 સૂખા લાલ મરચાં અને થોડા લીમડાના પાન યુઝ કર્યા છે. આને બરાબર સાંતળી લેવાનું છે. અને તમે રોટલી સાથે, પરોઠા, ભાખરી, ખીચડી અને બાજરાના રોટલા સાથે પણ ખાઈ શકો છો. બહુ જ યમ્મી લાગે છે. સ્પેશિયલી મને આ રોટલી અને ખીચડી સાથે બહુ જ ભાવતું હોય છે. આ બરાબર સંતળાઈ જાય એટલે અંદર એડ કરી દેવાની છે લસણની પેસ્ટ. લસણની પેસ્ટ આપણે અહીંયા પીસેલી જે આપણે ખાંડીને લસણની પેસ્ટ બનાવતા હોય ને એ જ યુઝ કરવાની છે. એનાથી આનો ટેસ્ટ બહુ જ સરસ આવે છે. ઉપરથી આપણે 2-3 ચમચી પાણી એડ કરી દેવાનું એટલે લસણની પેસ્ટ બળી ન જાય. અને ગેસની ફ્લેમ અત્યારે સ્લો રાખવાની. પાણી એડ કરીને અને પ્રોપરલી એને મિક્સ કરી લેવાનું. આ પેસ્ટ સતળાઈ જાય એટલે આપણે એની અંદર કરીશું મસાલા. ધાણા જીરું, હળદર, ટેસ્ટ અકોર્ડિંગ મીઠું અને પ્રોપરલી મિક્સ કરી લેવાનું છે. હવે એડ કરવાનું છે દહીં. જ્યારે આપણી પાસે વધારે ટાઈમ ના હોય અને ત્યારે આપણે કોઈ સબ્જી બનાવી હોય તો એકદમ ક્વિક તૈયાર થઈ જાય છે. આની સાથે બસ ખાલી રોટલી બનાવી લેવાની અથવા ખીચડી બનાવી લેવાની, રોટલા બનાવી લેવાના, જે બી ભાવે એ ઓપ્શનમાં બનાવી લેવાનું. એટલે ક્વિક એકદમ લંચ કે ડિનર બનીને રેડી થઈ જશે. અહીંયા દહીંને આપણે વધારે હલાવવાનું નથી, ખાલી મસાલા સાથે મિક્સ કરવાનું છે અને પછી ગેસને ઓફ કરી દેવાનો છે. હવે સર્વ કરી લેશું. કેટલી ઝટપટ બનીને રેડી થઈ જાય છે આ સબ્જી અને કેટલી યમ્મી લાગે છે તે ખાવામાં. તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો હમણાં જ કરી લેજો. રેડી છે આપણી દહીંની તિખારી. તમને આ વિડીયો ગમ્યો હોય તો એને લાઈક કરવાનું ભૂલતા નહીં, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી બાય.